Hello everyone, welcome back to my channel. I am UrviJoshi and today we are going to discuss about the summary of the play A Doll's House by Henrik Ibsen, a Norwegian playwright. This content belongs to MA in English Literature affiliated with KSKV Kutch University, and this content I have taken from the World Drama Sem 2 paper. First of all, we will talk about the Henrik Ibsen, after that the major character, and then we discuss about the summary, and we sum up this lecture with themes or a title or a significance of the title. So without any further delay, let's begin the lecture. A Doll's House by Henrik Ibsen. Henrik Ibsen as a Norwegian playwright and a theatre director, was born in 1828 and died in 1906, also known as the father of realism. It has been asked in MCQ's questions. The notable works are Brand 1865, Peer Giant 1867, A Doll's House 1879, Ghost 1881. Moreover, Ibsen is the most frequently performed dramatist in the world after Shakespeare. શેક્સપિયરના વર્ક પછી જો કોઈના વર્કને સૌથી વધુ પરફોર્મ કરવામાં આવતું હોય તો એ છે હેનરિક ઇબ્સન. હેનરિક ઇબ્સન જે છે એને પોતાના વર્કની અંદર રિયાલિઝમને એટલી સારી રીતે વણી લીધેલું કે એવું કહી શકાય કે એના પછી એક રિયાલિઝમની વેવ આવી, અને ક્યાંક ને ક્યાંક એને પણ પોતાની નાનપણથી જ પોતાની લાઈફની અંદર ફેમિનિઝમ એટલે કે એની મમ્મીનું સ્ટ્રગલ અને ફિમેલની સિચ્યુએશન ઇન અ પેટ્રિયાર્કલ સોસાયટી બહુ નજીકથી જોઈ હતી, અને એ જ રીઝન છે કે એના મોસ્ટલી કેરેક્ટર્સની અંદર આપણે ફિમેલ જે છે એની રિયાલિટી જોવા મળશે. નાવ મેઇન કેરેક્ટર્સ નોરા એન્ડ હેલ્મર ટોરવલ્ડ. એમના 3 બાળકો છે, બોબ, એમી, એવાર. મિસિસ લિન્ડે હુ ઇઝ અ વિડો, મતલબ વિધવા છે એ. ક્રોકસ્ટવ, ફ્રેન્ડ ઓફ ટોરવલ્ડ. આટલા મેઇન કેરેક્ટર છે. એના સિવાયના પણ માઇનર કેરેક્ટર છે, પણ આપણે સ્ટોરી સમજવા માટે એટલા ઇનફ છે. હવે સમરીની શરૂઆત થાય છે. હા, જે આપણું લેસન જે છે આપણું જે પ્લે છે એ 3 એક્ટમાં વિભાજિત છે, અને પ્લેની સેટિંગ છે નોરાનું હોમ, ઓકે, નોરાનું હાઉસ. જે રીતે ગોસ્ટની અંદર એના ઘરની જ સેટિંગ છે હીરો અને હિરોઈનની, એવી રીતે છે. So this play has been written by Ibsen. Unlike his other play, here again he tries to show a reality of society, how men treated women and think that she is unable to understand the world. કઈ રીતે જે તે સમયમાં પણ એવું જ માનવામાં આવતું કે સ્ત્રી જે છે એના પાસે દુનિયાને સમજવાની શક્તિ નથી, મતલબ કે એ અનેબલ છે દુનિયાને સમજવા માટે કરીને. અને આ પ્લેની અંદર પણ આવું જ કંઈક જોવા મળે છે. નોરા જે છે એ આપણું મેઇન કેરેક્ટર છે. નોરાને એના ફાધર જે છે એ પણ એવું જ ગણતા હતા કે એને કંઈ આવડતું નથી, અને એનો હસબન્ડ જે છે એ પણ એ જ ગણતું હશે કે નોરાને કંઈ આવડતું નથી. સોરી ફોર ધ ડિસ્ટર્બન્સ ગાઈઝ. જો કે નોરા જે છે એ હાઉસવાઈફ હશે, હોમમેકર હશે, એની ઘણી બધી રિસ્પોન્સિબિલિટી હશે, અને એ રિસ્પોન્સિબિલિટીને બહુ સારી રીતે કરતી હશે. પણ ક્યાંક ને ક્યાંક જેના હસબન્ડ હશે હેલ્મર, એના નજરમાં એની કંઈ વેલ્યુ નહીં હોય, એના ફાધરના નજરમાં પણ એની છોકરીની કંઈ વેલ્યુ નહીં હોય. ઓકે, સો હાઉસવાઈફ એન્ડ ઓકેઝનલી ડુઈંગ સ્વિંગ વર્ક, એ સિલાઈનું કામ કરતી હોય છે. તો હર હસબન્ડ ડઝન્ટ લાઇક હિઝ વર્ક, કેમ કે એને એવું થતું હોય છે, ડઝન્ટ લાઇક હર વર્ક, એને એવું થાય છે કે જો મારી પત્ની કામ કરતી હોય તો હું ક્યાંક નાનો પોતાની જાતને માનું છું. એન્ડ ટોરવલ્ડ ગોટ અ પ્રમોશન ઇન હિઝ વર્ક, એ બેન્કર છે, હી ઇઝ ડુઈંગ અ જોબ એટ બેંક એન્ડ શી ઇઝ થ્રિલ્ડ વિથ ધીસ ન્યૂઝ. આ ન્યૂઝને સાંભળતા જ એની એક આનંદ હશે, બિકોઝ 8 years ago when her husband fell sick, doctor suggested her to move to Italy and that time she took a loan from Constance. બરાબર. હવે જે તે સમયે જ્યારે ટોરવલ્ડ જે છે એની હાલત સારી નહીં હોય, તેને ડૉક્ટરને કહે છે કે એને હવા પાણી બદલવાની જરૂર છે, અને એટલે એ લોકોને ઇટાલી જવું પડશે. પણ એ સમયે પૈસાની
તંગી હોય છે અને એ સમયે આ જે છે એ લોન લે છે બેંકમાંથી, સોરી નોટ ફ્રોમ અ ક્રોંગસ્ટન બટ બેંકમાંથી લે છે. હવે આણે કઈ રીતે લોન લીધેલું હશે, એ જે એને ગફલો કર્યો છે, જુગાડ કર્યું છે, એની હકીકત ક્રોંગસ્ટનને ખબર હશે. સો ક્રોંગસ્ટન ઇઝ અ વિલન ઇન ધીસ પ્લે. અહીં જ એક્ટ 1 પૂરું થઈ જાય છે. હા, એક્ટ 1ની શરૂઆત કયા સેલિબ્રેશનથી થાય છે, કયા ફંક્શનથી થાય છે, આ તમને MCQમાં પૂછે તો એ છે ક્રિસમસ ઇવનિંગ. ઓકે, સો બિફોર અ ડે ઓફ ક્રિસમસ ઇવનિંગ, એટલે કે 24 ડિસેમ્બરની ઇવનિંગ. સો એક્ટ 2, he is doing his job with him. As he got also news of Tolbant's promotion, he would ask him for money. While she didn't inform his husband about this incident, but she told this secret to her friend Mrs. Linde. Once, when she leaves her home, Croxton came to meet Mrs. Helmer. Now he is troubling her for that money. હવે થાય છે કે ક્રોંગસ્ટન અને હેલ્મર જે છે એ બંને સારા મિત્રો છે અને એ એકબીજાને ઘણા વર્ષથી ઓળખતા પણ હશે. હવે થાય છે એવું કે જ્યારે એના પપ્પાની તબિયત એના હસબન્ડની તબિયત ખરાબ હશે ત્યારે નોરા જે છે એણે ખોટું બોલેલું હોય છે. એવું કહે છે કે મેં પૈસા છે ને મારા પપ્પા પાસેથી ઉછીને લીધેલા છે, પણ એવું નથી. એના પપ્પાની ખોટી સાઇન કરી અને એણે બેંકમાંથી પૈસા કઢાવેલા હશે અને આ સિક્રેટ જે છે ને એ ક્રોંગસ્ટનને ખબર હશે. હવે પ્રોબ્લેમ શું આવે છે, તોલમર જે છે મતલબ હેલ્મર જે છે એને પ્રમોશન મળ્યું છે. ઓકે, આને પ્રમોશન મળ્યું છે જેની ન્યૂઝ પહોંચી છે ક્રોંગસ્ટન સુધી. અને હવે ક્રોંગસ્ટન જે છે ને એનું બેડ બિહેવિયર છે એના જેટલા પણ ક્લાયન્ટ્સ આવતા હોય એના પાસે, અને એ ખરાબ વર્તનના કારણે હેલ્મર જે છે એ એવું કહે છે કે આને બેંકમાંથી કાઢી નાખવું જોઈએ, કેમ કે પોતાનું કામ સિરિયસલી નથી કરતો. જેટલા પણ કસ્ટમર એની પાસે આવે છે બધાની એ ફરિયાદ છે. એટલે હવે ક્રોંગસ્ટન જે છે એ જાય છે નોરાની પાસે અને એને કહે છે કે તું તારા હસબન્ડને સમજાવે, મારી નોકરી ખાઈ જશે. તો એ કહે છે કે ભાઈ હું એમાં કાંઈ ન કરી શકું, તમારા બેની વાત છે અને તમે બે જાણો. એટલે કહે છે કે જો તું એવું નહીં કર તો હું ક્રિસમસની પાર્ટીમાં તો આવીશ જ, પણ સાંજે તારા પતિને લેટર લખીને કહી દઈશ કે તે આવી રીતે ગફલો કર્યો છે બેંકમાંથી, અને પછી તું વિચારી લે કે તારો ને એનો સંબંધ શું રહેશે. કારણ કે અમે એને તું કંઈ બહુ એટલી પસંદ છો નહીં, તારી એટલી નાની ભૂલ હોય એના માટે કરીને પણ તને ઘણી બધી વસ્તુ સંભળાવે છે. સો નાવ તું વિચારી લે. હવે નોરા રિક્વેસ્ટેડ હર હસબન્ડ ફોર અ જોબ ઓફ મિસિસ લિન્ડે. હવે મિસિસ લિન્ડે જે છે એ આવે છે જ્યારે નોરાને મળવા માટે, ત્યારે એ પોતાના દુખડા રોય છે કે હવે હું તો વિડો છું ને મારે તો ઘણું બધું મારી રીતે એડજસ્ટ કરવાનું હોય છે, તારી જેટલી સારી લાઈફ તો મારી નથી. એટલે પછી નોરા એને કહે છે ના એવું નથી, મેં પણ મારી લાઈફમાં ઘણું બધું સ્ટ્રગલ કરેલું છે. 8 વર્ષ પહેલાં આવી રીતે ટોલવર જે છે એની તબિયત ઠીક નહોતી ત્યારે મેં પણ મારી રીતે પૈસાને અરેન્જ કર્યું હતું. સો એવું નથી કે તે જ ખાલી માત્ર તારી લાઈફની અંદર બધી વસ્તુઓ જોઈ છે, અમે પણ જોયું છે, અમે પણ સ્ટ્રગલ કર્યું છે. પણ મિસિસ લિન્ડે કહે છે કે તોય પણ હવે મારે જોબની જરૂર છે તો ક્યાંય હોય તો કહેજે, અને તારા પતિને કહે ને ક્યાંય મળી જાય તો એમ. એટલે એ મિસિસ લિન્ડેને જે છે ને એ મલાવે છે. નોરા જે છે એ પોતાના હસબન્ડ સાથે ઇન્ટ્રોડ્યુસ કરે છે ને કહે છે કે ક્યાંય જોબ હોય તો કહો ને. હવે નોરાનો હસબન્ડ મતલબ કે આપણો હેલ્મર ટોરવેલ્ડ જે છે એ શું કરશે, ક્રોંગસ્ટનને જોબમાંથી કાઢી નાખશે અને મિસિસ લિન્ડેને જોબ પર રાખશે. આના ફ્રસ્ટ્રેશનમાં ક્રોંગસ્ટન જે છે ને એ આને લેટર લખીને બધી હકીકત જણાવી દેશે. હવે થાય છે એવું પાર્ટી પૂરી થવાની હશે અને એ પાર્ટી પૂરી થશે ને એની પહેલે આવીને નોરાને કહી દેશે કે મેં તો લેટર લખી નાખ્યું છે, હવે તું જાણ ને તારો પતિ જાણે. પણ થાય છે કેવું કે આ વસ્તુની ખબર મિસિસ લિન્ડેને પડે છે. એટલે નોરા મિસિસ લિન્ડેને કહે છે કે હવે શું થશે મને ખબર નથી. એટલે મિસિસ લિન્ડે છે ને એ ક્રોંગસ્ટનને મળવા માટે જાય છે અને ક્યાંક ને ક્યાંક એને પોતાનો મેરેજનો પ્રપોઝલ પણ કરે છે. અને એ બે જણા ઓલ્ડ લવર હોય છે, ઘણા વર્ષો પહેલાં એ લોકો એકબીજાને કોલેજમાં ઓળખતા હતા અને આ રીતે એ બંનેની સેટિંગ થઈ જાય છે. તો એ કહે છે કે હવે મેં ભૂલ જે કરવાની હતી એ તો મેં કરી નાખી, હવે હું શું કરું. એટલે કહે છે બીજો લેટર લખ, તું માફી માંગ જેથી આ બંનેનો સંબંધ બગડે નહીં. એટલે એ બીજો લેટર લખે છે. પણ જ્યારે બીજો લેટર લખે છે ત્યારે ઓલરેડી હેલ્મરે પહેલો લેટર વાંચી લીધું હશે અને એ નોરાને બહુ ખરાબ રીતે ઇન્સલ્ટ કરશે અને એને કહી દેશે એક લેવલે કે તું તારા પપ્પા ઉપર ગઈ છો, તારી પાસે બુદ્ધિ નામની કોઈ વસ્તુ જ નથી. એટલે નોરાને બહુ લાગી આવે છે. એને એમ થાય છે કે કોઈ પણ વ્યક્તિ મને કાંઈ સમજતું જ નથી, મારા ફાધર પાસે પણ મારી ઝીરો વેલ્યુ હતી અને મારા હસબન્ડ પાસે પણ મારી ઝીરો જ વેલ્યુ છે. ભલે ગમે એટલું કરો પણ તોય પણ આપણા કામની ક્યારે પણ કોઈ વ્યક્તિ એને સન્માન આપતું નથી. પછી થાય છે એવું કે થોડાક સમય પછી હેલ્મરના હાથમાં બીજો લેટર આવે છે. એ લેટર આવે છે એટલે એને પછી પોતાની ગલતી રિયલાઇઝ થાય છે. એ નોરા પાસે માફી માંગે છે પણ નોરા એને ફરગીવ નથી કરતી અને ઘર છોડીને ચાલી જાય છે. ઓકે, આ આવશે આપણા એક્ટ 3માં. સો નોરા રિક્વેસ્ટેડ હર હસબન્ડ ફોર અ જોબ ઓફ મિસિસ લિન્ડે.
એઝ શી ઇઝ વિડો એન્ડ વોન્ટ અ જોબ. હવે હોલ્મર જે છે એ fired Crongston and give that job to Mrs. Linde. That's why he blackmailed Nora for informing her husband by writing a letter. For that she tries to not open that mailbox to her husband. હવે પાર્ટી પૂરી થઈ જાય છે એટલે એના પોતાના પતિને રોકે છે કે કંઈ પણ કરીને મેલબોક્સ ઓપન ન કરી લે બસ, એટલે એના હાથની અંદર લેટર ના આવે. બટ એટ લાસ્ટ his husband got that mail or a letter and blamed her father for this મોરલ. એને કહે છે કે તારા પપ્પાએ સંસ્કાર નથી આપ્યા તને અને એટલે તે ખોટું બોલ્યું અને ખોટું કર્યું, પણ એની પોતાની ફેમિલી માટે ખોટું કર્યું એ જોવામાં નથી આવતું. એન્ડ ઓલ્સો ઇન્સલ્ટેડ હર બેડલી. ઓન ધ અધર હેન્ડ મિસિસ લિન્ડે એન્ડ ક્રોંગસ્ટન વર ઓલ્ડ લવર એન્ડ રીયુનાઇટેડ હેપીલી. સો એઝ as he again write a letter and inform her or Nora and forgive for that loan. Now Nora left her home for searching her own identity. This plays sum up how a woman treated by a man via different roles, sometimes as a father, as a husband or as a son. એટલે કે આ પેટ્રિયાર્કલ સોસાયટીની અંદર કઈ રીતે વુમનને ટ્રીટ કરવામાં આવે છે એના ઉપર જ આ પૂરેપૂરો પ્લે છે. હવે લાસ્ટમાં શું થાય છે કે ટોલવર્ડ છે એને પોતાની ગલતીનો અહેસાસ થઈ જાય છે, એટલે એને કહે છે કે સોરી, હવે તું મને માફ કરી દે, પણ એને માફ નથી કરી દેતી. પછી એને કહે છે કે ઠીક છે, જો એક એઝ અ હસબન્ડ વાઈફ આપણે બંને ન રહી શકતા હોઈએ તો એઝ અ બ્રધર એન્ડ સિસ્ટર લઈએ. જો તું હાલી જઈશ તો મારા ઘરને કોણ સાચવશે, કોણ સંભાળશે? તો એટલે એને ઇન શોર્ટ એને એક કામવાળી જોતી હોય છે કે જે એના ઘરને સંભાળે. બટ નોરા જે છે એ ઘર છોડીને હાલી જાય છે અને પોતાની ઓન આઈડેન્ટિટીને સર્ચ કરે છે. સો હવે એમસીક્યુઝની વાત કરીએ તો 3 એક્ટ પ્લે છે અને આપણો પ્લે જે છે એ બિગન થાય છે on 24 December. Okay, so before Christmas Eve. Okay, ત્યારે આપણા પ્લેની શરૂઆત થાય છે. જે નોરા છે એ ક્રિસમસની તૈયારીઓ કરતી હશે સાંજે, અને જે બધી શોપિંગ કરી આવી હશે એને પોતાના હસબન્ડને બતાવશે. ત્યારથી જ આપણને ખબર પડશે કે એનો પતિ જે છે એને કઈ રીતે ટ્રીટ કરે છે. એને વળશે કે એટલા બધા ફાલતુ ખર્ચા કરવાની તને જરૂર શું છે અને તને તો કંઈ આવડતું જ નથી ને. ઓકે, and published in 1879 4 December. સેટિંગ છે નોરાસ હાઉસ, નોર્વેરિયન ટાઉન, સિટીનું નામ છે સિરકા. ઓકે, સિરકા CIRCA. અને જોનરા છે એનો પ્રોબ્લેમ પ્લે ઓર રિયાલિસ્ટિક પ્લે અને ઓલ્સો નોન એઝ અ મોડર્ન ટ્રેજડી. આપણે મેઇન થીમ્સની જો વાત કરીએ તેની અંદર છે સ્ટ્રગલ ઓફ વુમન્સ ઇન સોસાયટી, મેરેજીસ અને પાવર ઓફ મેન ઇન પેટ્રિયાર્કલ સોસાયટી. ટાઇટલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કઈ રીતે એને ડોલ્સ હાઉસ કહેવામાં આવ્યું? ડોલનો મતલબ થાય છે એક ઢીંગલી. હવે આનો ટાઇટલ છે ડોલ. ડોલનો મતલબ થાય છે અ ટોય વિચ ઇઝ યુઝડ ફોર અ ડેકોરેશન. બરોબર? અ ટોય હેઝ અ નો ઇમોશન્સ બિકોઝ ઇટ ઇઝ નોન લિવિંગ થિંગ. હવે અહીં વુમન જે છે એને એક ડોલ તરીકે ટ્રીટ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આની અંદર પણ ઇમોશન્સ હોતા નથી. સો ડોલ ઇઝ અ વર્ડ યુઝ ફોર અ વુમન. સો એક સિમ્બોલિસિઝમ છે. વુમન જે છે એને શું માનવામાં આવે છે? ઝીરો વેલ્યુ આપવામાં આવે છે. નો રાઇટ ટુ થિંક એઝ અ હોમમેકર એન્ડ એઝ રેડી ઓર બ્યુટિફુલ એઝ અ ડોલ. એક સરસ રીતે તૈયાર થયેલી હોય તો એને બધા એપ્રિશિએટ કરે છે એ જ રીતે. એન્ડ એઝ અ ટોય એને ઓલવેઝ સ્માઇલી ફેસ રાખવાનું. જો એ રોય તો એમ થાય ને કે જો આ દુખડા રોય છે ને મારા ઘરની ઇજ્જત છે એને ધૂળમાં મલાવે છે. એન્ડ ધ ડ્યુટીઝ ફોર ઓર ટુવર્ડ્સ ફેમિલી. મતલબ કે એને ફેમિલીની ડ્યુટીઝ પણ સંભાળવાની છે, એને વેલ્યુ પણ ઝીરો આપવામાં આવશે. એને પોતાના વિશે કંઈ પણ વિચારવાનું અને પોતાની રીતે કંઈ પણ વિચારવાનો હક નથી. એ હોમમેકર છે, આખા ઘરનું ધ્યાન રાખવાનું છે એન્ડ ઓલવેઝ રેડી રહેવાનું એઝ અ બ્યુટિફુલ ડોલ એન્ડ હંમેશા એક ટોય તરીકે એને સ્માઇલી ફેસ રાખવાનું. એટ લાસ્ટ કેના ઉપરથી આ ટાઇટલ આવે છે? એટ લાસ્ટ જ્યારે એને એમ કહે છે કે ઠીક છે તો એઝ અ બ્રધર એન્ડ સિસ્ટર આપણે બંને એકબીજાની સાથે રહીએ. તું ચાલી જઈશ તો આ નાના નાના છોકરાને મોટા કોણ કરશે? ઘરનું કામ કોણ કરશે? હું તો ઠીક કે હવે ચાલશે એમ. ત્યારે એમ કહે છે કે આઈ એમ નોટ યોર ડોલ, આઈ એમ નોટ યોર ડોલ. To which you get out from your home or
fetch it again for yourselves. અને આના પરથી ટાઇટલ છે અ ડોલ્સ હાઉસ, એક ઢીંગલીનું ઘર. ઓકે, સો દેટ્સ ઇટ ફોર ટુડેઝ વિડીયો ગાઈઝ. આઈ હોપ યુ found this video helpful, and if you found it helpful then do subscribe to my channel for more videos. At last, thank you, धन्यवाद. May God bless you to all. Bye bye, take care.